નમસ્કાર મિત્રો, હવે આપણે જોઈશું ચેપ્ટર નંબર 6 ની અંદર છેલ્લી જૈવિક પ્રક્રિયા એટલે કે ઉત્સર્જન વિશે. તો સૌપ્રથમ તેની અંદર આપણે મનુષ્યમાં ઉત્સર્જન વિશેની માહિતી મેળવીશું અને ત્યાર પછી વનસ્પતિમાં અને મનુષ્યના ઉત્સર્જનની અંદર કેટલો ફેરફાર હોય છે તેના વિશે માહિતી મેળવીશું. તો હવે આપણે સૌપ્રથમ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તમને મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ આપણને આપેલી છે. તો એના વિશે આપણે માહિતી મેળવીએ કે મનુષ્યના ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી સમજાવો અથવા તો ઉત્સર્જન અંગ વિશે માહિતી આપ. તો સૌપ્રથમ મનુષ્યની અંદર સુવિકસિત ઉત્સર્જન તંત્ર આવેલું હોય છે. કારણ કે મનુષ્ય એ આપણે આગળ પણ જોયું હતું કે મનુષ્ય એટલે એક બહુકોષીય અને જટિલ સંરચના ધરાવતું પ્રાણી છે, જેથી તેની અંદર ઉત્સર્જન માટે ચોક્કસ પ્રકારની પેશી અથવા તો તંત્રની જરૂરિયાત હોય છે, જેને કારણે મનુષ્યની અંદર એક સુવિકસિત ઉત્સર્જન તંત્ર આવેલું હોય છે. હવે તેની અંદર કયા કયા અંગો હોય છે તો તેના વિશેની આપણે માહિતી મેળવીએ. તો મનુષ્યની અંદર ઉત્સર્જન અંગો તરીકે આવશે એક જોડ મૂત્રપિંડ, તે તમે જોઈ શકો છો. આ જે છે તે છે મૂત્રપિંડ, બરાબર છે. આ ડાબું મૂત્રપિંડ છે, જ્યારે આ જમણું મૂત્રપિંડ છે. ત્યાર પછી એક જોડ મૂત્રવાહિની એટલે કે મૂત્રમાંથી નીકળતી જે આ નળી જે છે તેને કહેવામાં આવે છે મૂત્રવાહિની. તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો કે આ છે ડાબી મૂત્રવાહિની, જ્યારે આ છે જમણી મૂત્રવાહિની. ત્યારબાદ સ્નાયુઅલ મૂત્રમાર્ગ અને મૂત્રાશય એટલે આ જે પોર્શન જે છે તેને કહેવાય છે મૂત્રાશય, જ્યારે આને કહેવામાં આવે છે મૂત્રમાર્ગ. મનુષ્યમાં ઉત્સર્જન અંગ તરીકે આપણે એક જોડ મૂત્રપિંડ, પછી મૂત્રવાહિની એક જોડ એટલે કે બે, બરાબર છે, બે મૂત્રપિંડ, બે મૂત્રવાહિની, સ્નાયુઅલ મૂત્રમાર્ગ અને મૂત્રાશય નો સમાવેશ કરવામાં આવે છે. હવે આપણે એના વિશે થોડું ઊંડાણપૂર્વક જોઈએ કે એ કઈ રીતે વર્ક કરે છે. તો હવે જોઈએ પહેલું કે મૂત્રપિંડ. તો મૂત્રપિંડ એ લાલાશ પડતા બદામી અને કથ્થાઈ રંગના વાલ્વ આકારના ચપટા હોય છે, બરાબર. તમે અહીંયા જોઈ શકો છો કે તે કેવા હોય છે, વાલ્વ એટલે આપણું જે કઠોળ વાલ આવે છે તેના, બરાબર, વાલ્વ આકારના અને ચપટા તેમજ લાલાશ પડતા બદામી રંગના જોવા મળે છે. ત્યાર પછી મૂત્રવાહિની. તો પ્રત્યેક મૂત્રપિંડમાંથી અંદરની બાજુથી એક લાંબી અને સાંકડી નળી નીકળે છે. અહીંયા તમે જોઈ શકો છો એક લાંબી અને સાંકડી જે નળી નીકળે છે તેને કહેવામાં આવે છે મૂત્રવાહિની. હવે મૂત્રવાહિનીનું કાર્ય શું છે? તો મૂત્રવાહિની એ મૂત્રાશયમાં ખુલે છે, જે તેના દ્વારા મૂત્રનું શું થાય છે, વહન. એટલે કે મૂત્રપિંડની અંદર ઉત્પન્ન થયેલું મૂત્ર, જે આપણે આના પછીના પોર્શનની અંદર જોઈશું કે મૂત્રપિંડની અંદર મૂત્રનું નિર્માણ કેમ થાય છે. એ મૂત્રપિંડની અંદર જે મૂત્રનું નિર્માણ થયું હોય છે તે આ મૂત્રવાહિની એટલે કે આ નલિકા મારફતે ક્યાં આવે છે, મૂત્રાશયની અંદર આવે છે. એટલે કે મૂત્રપિંડમાંથી જે મૂત્ર નિર્માણ થયું હોય તે મૂત્રાશયમાં આવશે અને ત્યાં તેનો સંગ્રહ થાય છે. હવે જોઈએ આપણે એનો ત્રીજો ભાગ, બરાબર છે, મૂત્રપિંડ, મૂત્રવાહિની, ત્યાર પછી મૂત્રાશય. તો મૂત્રાશય એ સ્નાયુઓની બનેલી કોથળીઓ જેવી રચના છે, જેની અંદર મૂત્રનો સંગ્રહ થાય. આ પોર્શન કે જેની અંદર મૂત્રપિંડમાંથી મૂત્રનું નિર્માણ થઈ અને મૂત્રપિંડ નલિકા મારફતે તે ક્યાં આવશે, મૂત્રાશયમાં આવશે. જે સ્નાયુઓની બનેલી એક કોથળી જેવી રચના છે, જેની અંદર શું થાય છે, મૂત્રનો સંગ્રહ થાય છે. ત્યાર પછી મૂત્રમાર્ગ એટલે કે મૂત્રાશય સ્નાયુઓના બનેલા સાંકડા ટૂંકા માર્ગ સ્વરૂપે શરીરની બહાર આવે છે, જેને સ્નાયુમળ મૂત્રમાર્ગ એટલે મૂત્ર જે છે તે એક સ્નાયુના સાંકડા અને ટૂંકા માર્ગ સ્વરૂપે અહીંયાથી ક્યાં આવશે, શરીરની બહાર આવે છે, જેને શું કહેવામાં આવે છે, સ્નાયુઅલ મૂત્રમાર્ગ. તો આ થયું મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. સૌપ્રથમ તો તેની અંદર શું હતું કે એક સુવિકસિત ઉત્સર્જન તંત્ર આવેલું હોય છે, જેની અંદર એક જોડ મૂત્રપિંડ, એક મૂત્રવાહિની, ત્યાર પછી મૂત્રાશય અને મૂત્રમાર્ગ એ તેના અંગો છે. મૂત્રપિંડ એ લાલાશ પડતા બદામી રંગના, કથ્થાઈ અને વાલ આકારના તેમજ ચપટા હોય છે. મૂત્રવાહિની તો કે પ્રત્યેક મૂત્રપિંડની અંદરની બાજુએથી લાંબી અને સાંકડી નળી નીકળે છે, જેને કહેવાય છે મૂત્રવાહિની. મૂત્રવાહિની મૂત્રાશયમાં ખુલે છે, જેના દ્વારા શું થાય છે તો કે મૂત્રનું વહન. મૂત્રાશય શું કરે છે? તો મૂત્રાશય એ મૂત્રનો શું કરે છે, સંગ્રહ કરે છે. સ્નાયુઓની કોથળી હોય છે અને તેના છેડા પર આવેલા એક સાંકડા ટૂંકા સ્નાયુબળ માર્ગને કહેવાય છે મૂત્રમાર્ગ, જેના દ્વારા મૂત્રનો શરીરની બહાર ત્યાગ કરવામાં આવે છે. હવે આપણે જોઈશું મૂત્ર નિર્માણની ક્રિયા. અહીંયા તમે તમારી સમક્ષ એક આકૃતિ છે, બરાબર છે, ઉત્સર્ગ એકમની આકૃતિ. એટલે કે મૂત્રપિંડ નલિકા એટલે કે ઉત્સર્ગ એકમની રચના આકૃતિ સહ સમજાવો. આ જે ઉત્સર્ગ એકમ જે છે, બરાબર છે, એ ઉત્સર્ગ એકમ જેની અંદર મૂત્રનું નિર્માણ કેવી રીતે થાય છે તે પણ આપણે આના પછીના સવાલમાં સમજીશું. સૌપ્રથમ કે મૂત્રપિંડ નલિકામાં, બરાબર છે, પાયારૂપ એકમ એટલે કે મૂત્રપિંડ નલિકા હોય છે. મૂત્રપિંડની અંદર પ્રત્યેક મૂત્રપિંડમાં એટલે કે આપણા શરીરની અંદર બે મૂત્રપિંડ આવેલા હોય છે, બરાબર છે. આપણે આગળ જ જોયું એક જોડ
1 જોડ એટલે કે 2, તો પ્રત્યેક મૂત્રપિંડમાં આશરે કેટલી, તો કે 10 લાખ મૂત્રપિંડ નલિકા આવેલી હોય છે. મૂત્રપિંડ નલિકા એ લાંબી અને ગૂંચળામય રચના છે. તમે અહીંયા જોઈ શકો છો, તેની શરૂઆત અહીંયાથી થાય છે. એ સંપૂર્ણ લાંબી અહીંયાથી સંપૂર્ણ આ રીતે ફરી અહીંયાથી આ માર્ગ ઉપર આગળ વધી અહીંયા જ્યાં સંપૂર્ણ માર્ગની અંદર મૂત્રનું વહન થાય છે અને અહીંયા છે એટલે સંગ્રહણ નલિકામાં તે મૂત્ર બહારની તરફ નીકળે છે. બરાબર છે. એટલે મૂત્રપિંડ નલિકા એ ખૂબ જ લાંબી અને ગૂંચળામય રચના છે, જેના અગ્ર ભાગે કપ આકારની બાઉન્ડમેનની કોથળી, તમે અહીંયા જોઈ શકો છો, આ જે છે તે કેવી છે, બાઉન્ડમેનની કોથળી, અને તેનો અંત સંગ્રહણ નલિકામાં, એટલે આ જે છે તે શું છે, સંગ્રહણ નલિકા. શરૂઆત અહીંયાથી થાય છે બાઉન્ડમેનની કોથળી, ત્યાર પછી ગ્રીવા, પછી નિકટવર્તી ભાગ, એટલે બરાબર છે, ત્યાર પછી દૂરસ્થ ભાગ અને પછી આવશે સંગ્રહણ નલિકા. એ રીતે તેને 5 ભાગની અંદર આખી સંપૂર્ણ રીતે વહેંચાયેલી હોય છે. ત્યાર પછી તમે જોવો છો બાઉન્ડમેનની કોથળીની અંદર પાછળની દિવાલ વાળી દેશિકાઓનું રુધિર કેશિકાઓનું ઝુમખું ગોઠવાયેલું હોય છે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. આ જે પોર્શન જે છે તે છે રુધિર કેશિકા ગુચ્છ, અહીંયા આકૃતિની અંદર આપણને વર્ણવેલું પણ હોય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે કે મૂત્ર નિર્માણની ક્રિયા. મૂત્ર નિર્માણ કઈ રીતે થાય છે, અને એ થાય છે મૂત્રપિંડની અંદર. બરાબર છે. તો મૂત્રપિંડની અંદર મૂત્રના નિર્માણની ક્રિયા કઈ રીતે થાય છે? તો સૌપ્રથમ કે મૂત્ર નિર્માણનો હેતુ એ રુધિરમાંથી રહેલા ઉત્સર્ગ દ્રવ્યો ગાળીને તેને અલગ કરવાનો છે. આપણે આગળ પણ જોયું હતું કે શરીરની અંદર નાઇટ્રોજન યુક્ત તેમજ એમિનો એસિડ વગેરે જેવા ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન થતા હોય છે, અને આ જે ઉત્સર્ગ દ્રવ્યો જે છે તે વિષારી દ્રવ્યો હોવાને કારણે તેને શરીરમાંથી નાશ કરવો ખૂબ જ જરૂરી છે. તો અહીંયા આપણે તેને શું કરીશું? શરીરની બહાર કાઢી દઈશું. હવે સૌપ્રથમ તો મૂત્રપિંડ એ રુધિરમાંથી નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો, યુરિયા અને યુરિક એસિડ, આ ત્રણ વસ્તુને શું કરે છે? અલગ કરે છે. એટલે આપણી જે એકચ્યુઅલી મૂત્ર નિર્માણની ક્રિયા છે એમાં પણ શું છે કે રુધિરમાંથી જે કચરો છે તેને શું કરવામાં આવે છે? બહાર કાઢવામાં આવે છે. ત્યારબાદ ગાળણ એકમો એ મૂત્રપિંડ નલિકાઓ દ્વારા એ મૂત્ર ઉત્પન્ન થાય છે. એટલે કે મૂત્રપિંડ એ રુધિરમાંથી નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો, યુરિયા, યુરિક એસિડ વગેરે દૂર કરે છે. ત્યારબાદ ગાળણ એકમ એટલે કે મૂત્રપિંડ નલિકા દ્વારા મૂત્ર ઉત્પન્ન કરવામાં આવે છે. એ મૂત્ર જે છે તે બાઉન્ડમેનની કોથળીમાં એકત્ર થાય છે. બાઉન્ડમેનની કોથળીમાં એકત્ર એટલે આપણે ઉત્સર્ગ એકમની વાત કરી હતી આના આગળના ટોપિકમાં. તો ઉત્સર્ગ એકમની અંદર જે બાઉન્ડમેનની કોથળી હતી તેની અંદર એ મૂત્ર જે બધું શું થશે? એકત્ર થશે અને તેમાંથી વહન પામે. પ્રારંભિક ગાળણની અંદર તેની અંદરથી ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં શું રહેલું હોય છે? પાણી રહેલું હોય છે. જેમ જેમ ગાળણ એ મૂત્રપિંડ નલિકામાં, એટલે કે શરૂઆતની અંદર એ ક્યાં? સ્ટાર્ટિંગની અંદર આપણે જોયું કે બાઉન્ડમેનની કોથળી, ત્યાર પછી ગ્રીવા, પછી દૂરસ્થ ગૂંચળામય ભાગ, ત્યારબાદ નિકટવર્તી ગૂંચળામય ભાગ, અને લાસ્ટમાં આવશે સંગ્રહણ નલિકા, તેમાંથી પસાર થાય છે. એટલે કે જેમ જેમ ગાળણ એ મૂત્રપિંડ નલિકામાંથી પસાર થાય છે તેમ તેમ આ ઉપયોગી પદાર્થો પસંદગીશીલ પુનઃ શોષણ પામે છે. એટલે પસંદગીશીલ અહીંયા ઉપયોગી પદાર્થો કયા કયા? તો કે ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને પાણી જે વધારે માત્રામાં હોય છે તે બધું તેમાંથી થઈ જાય છે? શોષાઈ જાય છે. અને પાણીના પુનઃ શોષણનો આધાર એ શરીરની પાણીની માત્રા પર હોય છે અને ઉત્સર્જિત કરાતા નકામા દ્રવ્યો એટલે કે પદાર્થો પર રહેલો હોય છે. અને આ રીતે મૂત્ર ઉત્પન્ન થાય છે. તો ફરી એકવાર આપણે જોઈએ મૂત્ર નિર્માણની ક્રિયા. તો સૌપ્રથમ તો તેનો મુખ્ય હેતુ, તો મૂત્ર નિર્માણનો મુખ્ય હેતુ એ રુધિરમાંથી ઉત્સર્ગ દ્રવ્યને ગાળી અને અલગ કરવાનો છે. ત્યાંથી અલગ કરવામાં આવે છે. હવે એ અલગ કરેલું જે છે રુધિર, બરાબર છે, તે મૂત્રપિંડ રુધિરમાંથી નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો, યુરિયા અને યુરિક એસિડને દૂર કરે છે. ત્યાર પછી એ બાકીનો જે ભાગ છે તેને મૂત્રપિંડ નલિકાની અંદરથી પસાર થવા દે એટલે મૂત્ર ઉત્પન્ન થાય છે. બાઉન્ડમેનની કોથળીમાં ગાળણ એકત્ર થાય છે. પ્રારંભિકની અંદર ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને જે વધારે માત્રામાં શું હોય છે તેની અંદર પાણી હોય છે. જેમ જેમ તે મૂત્રપિંડ નલિકાની અંદર વહન પામે છે તેમ તેમ ઉપયોગી પદાર્થો એ પસંદગીશીલ પુનઃ શોષણ પામે છે. અને પાણીના પુનઃ શોષણનો આધાર શરીરની પાણીની માત્રા પર હોય છે અને ઉત્સર્જિત કરાતા નકામા પદાર્થો પર હોય છે. આ રીતે મિત્રો તેની અંદર મૂત્ર ઉત્પન્ન એટલે કે મનુષ્યની અંદર મૂત્ર ઉત્પન્ન થાય છે અને તેનો નિકાલ કરવામાં આવે છે. હવે આપણે જોઈશું કે વનસ્પતિની અંદર જે ઉત્સર્જન થાય છે તે મનુષ્ય કરતા કઈ રીતે જુદું છે. તો સૌપ્રથમ કે વનસ્પતિની અંદર નકામા દ્રવ્યોના નિકાલ માટે કોઈ ચોક્કસ અંગો ધરાવતી નથી, પરંતુ વિવિધ ક્રિયાઓ દ્વારા શું કરે છે? તે ઉત્સર્જન કરે છે. તો અહીંયા આપણે વાત કરીશું કે હમણાં આપણે સ્ટાર્ટિંગની અંદર જોયું કે મનુષ્ય જે છે એ બહુકોષીય પ્રાણી અને જટિલ કોષ રચના ધરાવે છે, જેને કારણે
વધારે પ્રકારની અંદર તેની અંદર ઉત્સર્જન થતું હોવાને કારણે તેને ચોક્કસ અંગો, પરંતુ વનસ્પતિની અંદર ચોક્કસ અંગ કે કોઈ પણ પ્રકારની પેશી અથવા તંત્ર હોતું નથી, પરંતુ એ વિવિધ ક્રિયાઓ વડે ઉત્સર્જન કરે છે. ફોર એક્ઝામ્પલ, નંબર 1 કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઉત્પન્ન થતો ઓક્સિજન એ વાતાવરણની અંદર સીધો જ મુક્ત કરવામાં આવે છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઉત્પન્ન થતો ઓક્સિજન જે છે એ તેના માટે ઉત્સર્ગ દ્રવ્ય હોવાને કારણે તે સીધો જ ત્યાંથી વાતાવરણની અંદર શું કરવામાં આવે છે? મુક્ત કરવામાં આવે છે. નંબર 2, વનસ્પતિમાં વધારાના પાણીનો નિકાલ એ બાષ્પોત્સર્જન દ્વારા થાય છે. અલગ અલગ પ્રકારની ક્રિયા કીધી. પહેલા આપણને ઓક્સિજનની વાત કરી, ત્યાર પછી બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પાણી મુક્ત કરે છે. નંબર 3 કે કેટલાક નકામા પર્ણો એ દ્રવ્યો એ પર્ણમાં સંગ્રહે છે, આથી પર્ણ પીળું થઈ જાય છે. અને આપણે ઘણીવાર જોઈએ છીએ કે પર્ણ એ પીળું થઈ જવાને કારણે ત્યાંથી ઓટોમેટિક શું થઈ જાય છે? ખરી પડે છે. નંબર 4, કેટલીક વનસ્પતિની અંદર નકામા દ્રવ્યો એ કોષની રસધાનીમાં સંગ્રહ પામે છે, અને કેટલીક વનસ્પતિઓ એ ગુંદર, રેઝિન, લાખ, રાડ સ્વરૂપે નકામા દ્રવ્યોનો શું કરે છે? નિકાલ કરે છે. જેને આપણે આપણા માટે ઉપયોગી દ્રવ્ય હોય છે, પરંતુ વનસ્પતિ માટે કેવા હોય છે? તે નકામા દ્રવ્યો હોય છે. તો આ થયું વનસ્પતિની અંદર ઉત્સર્જન. સૌપ્રથમ કે વનસ્પતિ નકામા દ્રવ્યો નિકાલ માટે જો કોઈ ચોક્કસ અંગો ધરાવતી નથી, પરંતુ વિવિધ ક્રિયા, દાખલા તરીકે ઓક્સિજનનો જો એ ઉત્સર્જન કરવા માંગે છે તો સીધો મુક્ત કરે છે પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા. ત્યાર પછી કેટલાક નકામા દ્રવ્યો જે છે તે પર્ણમાં સંગ્રહણ પામતા હોવાને કારણે પર્ણમાં સંગ્રહણ પામે છે, આથી પર્ણ પીળું થઈ જાય અને ખરી પડે છે. કેટલીક વનસ્પતિની અંદર નકામા દ્રવ્યો એ કોષની રસધાનીમાં સંગ્રહ પામે છે અને ત્યાંથી તેનું ઉત્સર્જન કરવામાં આવે છે. જ્યારે કેટલીક વનસ્પતિઓ સીધું જ, દાખલા તરીકે એના ઉત્સર્ગ દ્રવ્યો જેવા કે ગુંદર, રેઝિન, લાખ, રાડ, આ બધા ઉત્સર્ગ દ્રવ્યો જે છે કે તેના માટે ઉત્સર્ગ દ્રવ્યો એટલે વનસ્પતિ માટે ઉત્સર્ગ દ્રવ્યો છે, પરંતુ આપણા માટે ખૂબ જ ઉપયોગી દ્રવ્યો છે, જેનો પણ શું કરવામાં આવે છે? નિકાલ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે મનુષ્યની અંદર ઉત્સર્જન તંત્ર કઈ રીતે કાર્ય કરતું હોય છે તે, અને એ આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક હતો. હવે આપણે બે ક્વેશ્ચન, એટલે કે મનુષ્યની અંદર પાચન અંગો અને પાચન ક્રિયા એ બે બાકી હોવાને કારણે એ આના પછીના લેક્ચરની અંદર આપણે જોઈશું. થેન્ક યુ.